મિત્રો જય શ્રી કૃષ્ણ. તો આજ તમે જોઈ શકો છો કે આપણે અહીંયા બિહાઇન્ડ ધ સીન છીએ અને આપણે અહીંયા હંસાબેન અને બીજા બનાવવાના છે કાંઈક નવીન ચટપટી ભેળ. સૂકી ભેળ, ખારી ભેળ નહીં. હવે આપણે વેઇટ કરવાનું છે જ્યાં સુધી આ તમારો વિડિયો ફિનિશ ન થઈ જાય. ત્યાં સુધી રેડી છે આ બનાવેલી ખાઈ લે. आज આપણે સ્પેશિયલ સૂકી ભેળ ખાશું with one and only હંસાબેન જોશી from Divine Spoon. પૂરી ના ખાઈ જવે, પૂરી તો હજી હલાવવાની. બોમ્બે આજુ ગઈ હતી 15 વર્ષ પહેલાં. તો હું અહીંયા આવતી હતી ત્યારે તો મેં અંધેરીમાં સ્ટેશન આગળ ઉતરીને મારી બેનને કીધું અહીંયા તો ભેળવાળો છે, ચાલને આપણે ભેળ ખાઈ. તો ખાધીને મારા મોઢામાંથી હજી એનો ટેસ્ટ જાતો નથી. હું અવારનવાર બનાવતી હોઉં છું ભેળ, પણ આજે હું વિડીયો તમારી સાથે શેર કરું છું. હા તો મિત્રો, આપણે આજે બોમ્બેની સૂકી ભેળ બનાવવાના છે. તો આપણે એના માટે સૂકી ચટણી બનાવવાની છે. મેં થોડાક પીનટ્સ લીધા છે અને આ દારિયા આવે છે ફોલેલા રેડી એ લીધા છે. તો આને જરાક આપણે રોસ્ટેડ કરવા પડશે. તો મેં આ પેન લીધી છે કેમ કે સૂકી ચટણી આપણે લોંગ ટાઈમ માટે રાખવી હોય. આજે આપણે પ્રોપર બોમ્બે સ્ટાઇલ સૂકી ભેળ વિથ પૂરી બધું A to Z બનાવીને બતાવશું તમને મિત્રો. 2 મિનિટ 5 મિનિટ જેવું ઠંડા થવા દેશું આપણે. તો એને આપણે મિક્સરમાં પહેલાં થોડાક પીસી લેશું. એમણામ જ આપણે મિત્રો સૂકી ચટણી છે એટલે આપણે એને થોડી વારે ખોલી અને પછી આવી રીતે હલાવવાની છે. હવે આમાં આપણે મરચાં નાખશું. મેં ડાળીવાળા ધાણા લીધા છે મિત્રો. ઇન્ડિયામાં ધાણાની સિઝનમાં સૂકી ચટણી બનાવી રેડી કરીને બધા બહુ રાખતા હોય છે કેમ કે 12 માસ ધાણા નથી મળતા હોતા. ચાટ મસાલો અને આમચૂર પાવડર નાખવાનું જેટલી આપણી ક્વોન્ટિટી હોય એ પ્રમાણે અને જરૂરિયાત પ્રમાણે સોલ્ટ નાખવાનું. મિત્રો આ ડ્રાય ચટણી છે એટલે આપણે આને મિક્સરમાં આમ ભાર દઈ અને મિક્સરમાં પીસવાનું તો તમારી સરખી પીસાશે. તો મિત્રો આપણી હવે સૂકી ચટણી રેડી છે અને આ ચટણી આપણે 1 વીક સુધી રાખી શકીએ છીએ. ઘણીવાર એવું બને છે કે આપણે કોથમરી મરચાં ને અમુક ટાઈમે સિઝન ને વેધર પ્રમાણે ના મળતા હોય તો આવી રીતે બધા સૂકા ધાણાને કોથમરીને આવી રીતે કરી અને તડકામાં સુકાવે એની લાડુડિયું કરીને રોલ કરીને એટલે એ દાળ શાકમાં તમે નાખી શકો અને ફાઇન લાગે. તમે જોઈ શકો છો કે આ સાવ ડ્રાય અને કોરી છે. હા તો મિત્રો આપણે સૂકી ભેળ ખાવી છે તો એના માટે આપણે નાની નાની પૂરી બનાવશું હોમમેડ. તો મેં આ લીધું છે પ્લેન ફ્લાવર એક નાનો કચોરો અને એમાં ખાલી જશે જરૂરિયાત પ્રમાણે સોલ્ટ અને જરાક એને ક્રિસ્પી ફાઇન કરવી છે આપણે તો એમાં થોડુંક મોણ નાખશું. તો હવે એને આપણે સરખી રીતે મિક્સ કરી નાખશું. મેં અહીંયા અમારે બધું લગભગ થોડુંક ગરમ પાણીમાં બંધાય ઠંડીના લીધે એટલે મેં થોડુંક હોમ વોટર લીધું છે પાણી. જરૂરિયાત પ્રમાણે આપણે નાખતું જવાનું અને લોટ બાંધવાનો. હા તો મિત્રો મેં લોટ બાંધી લીધો છે અને નોર્મલ બાંધવાનો છે. બહુ હાર્ડય નહીં ને બહુ ઢીલોય નહીં એવો બાંધવાનો છે. અને પૂરી આ લોટ 5 મિનિટ રહેવા દે ત્યાં આપણે આ સૂકી ભેળના મમરા લીધા છે અને એને જરાક હું શેકી દઉં છું, ફ્રાય કરી દઉં છું. અને મિત્રો ભેળ કોને ભાવે છે એ મને કોમેન્ટમાં જણાવજો.
અને બોમ્બેની ભેળ કોને ખાધી છે એ પણ મને જણાવજો. તો આજે આપણે પણ ભેળની દુકાન બનાવી દઈએ. મમરાની સુગંધ ફાઇન આવે છે, મમરા શેકાઈ ગયા છે. હવે હું ગેસ ઓફ કરી નાખું છું, કાઢી લઉં છું. આવી રીતે મેં આ 3 ગોયણા કરી નાખ્યા છે. એને પછી આપણે ઢાંકીને રાખવાના એટલે ડ્રાય ના થઈ જાય. અને એક લીધું છે મેં આવી રીતે. મોટો રોટલો કરી નાખવાનો. પછી આવી રીતે ફોકથી કરી નાખવાનું મિત્રો. કેમ કે આવી રીતે આપણે કરીએ ને તો ફૂલે નહીં, એટલા માટે. કેમ કે આ એક જાતની આપણે સ્પૂન બનાવીએ, ચમચી બનાવીએ છીએ અને પછી ખાઈએ જવાની. મેં આવી રીતે આ એક લીધું જ કટર, તો એક સરખી બધી ફાઇન થાય. મિત્રો કે મેં આ બનાવી લીધી છે પૂરી, અને તેલ આ બાજુ મૂક્યું છે. તો મીડિયમ આંચ ઉપર આપણે તળવાની છે અને ફાઇન ક્રિસ્પી કરવાની આપણે, એટલે ખાવાની મજા આવે. અને હું દહીં ચાટ, દહીં પૂરી, પછી પોટેટો ચાટ ને બધું બનાવું છું. તો આ પૂરી હું ઘરે જ બનાવતી હોઉં છું. આપણે આવી રીતે આને દબાવી અને ક્રિસ્પી બનાવશું. તમે જુઓ છો ગોલ્ડન થઈ ગઈ છે, ફાઇન દેખાય છે. તો આપણે આવી રીતે ટીશ્યુ પેપર ઉપર કાઢી લેશું. હા, તો હવે આપણે સૂકી ભેળની પ્રોપર તૈયારી કરીએ છીએ. અને જેટલું ક્રન્ચી હોય એટલું તમને બહુ મજા આવે, ટેસ્ટ આવે ખાવાનો. અને સૂકી ભેળ એકદમ નાઇસ લાગે. ચણા ચોર ગરમ. આ ચણાનું એવું હોય કે એને બાફી નાખે, બોઇલ કરી નાખે, પછી એને દબાવે. ગમે એવું કંઈ હોય દબાવી અને બનાવવાના હોય. અને પછી એમાં જે તમારે જોતો એ મસાલો નાખવાનો. ચણાનો ચાટ મસાલો, સંચર છે, પછી આમચૂર પાવડર છે, હોટ માટે મરચાં ભૂકી, મરી, બધું તમે નાખી શકો. તો હવે આને આપણે થોડું ક્રન્ચી બનાવશું. ગેસ ઓન કર્યો. ને આપણે કાઢી લેશું. તો ચાલો મિત્રો, હવે આપણે આપણી ભેળની, સૂકી ભેળની દુકાન રેડી કરી અને ચાટ બનાવીએ. તો મિત્રો, સૂકી ભેળનો આપણે પ્લેટિંગ કરશું. આપણે હવે તો આપણે આ લીધા મમરા. હવે આ રોસ્ટેડ પીનટ, ચણાની દાળ, ચણા ચોર ગરમ, હવે એમાં જશે ચાટ મસાલો. આપણે બધું મિક્સ કરી દઈએ. એમાં જશે ગ્રીન ચીલી, થોડોક આમચૂર પાવડર. એમાં નાખશું આપણે ટમેટા, ફાઇન ડુંગળી, ભેળની સ્પેશિયલ સૂકી ચટણી, રાજકોટની ચટણી. પછી કરશું મિક્સ. આમ તો ભેળને મિક્સ કરવાની હાથેથી. ખટ્ટી ખટ્ટી ભેળ, નહીં ચમચી. ઓકે, આપણે સ્પેશિયલ બોમ્બે સ્ટાઇલ.
તો મિત્રો આપણી બોમ્બેની સૂકી ભેળ રેડી છે અને મેં થોડાક આઈડિયા ચેન્જ કર્યા છે કે આપણે નોર્મલ પેપરમાં બોમ્બેમાં બધા ઘણી વાર આપે છે તો મેં આ બટર પેપર લીધું છે અને મેં અંધેરી હું ગઈ હતી બોમ્બે હું ગઈ હતી 15 વર્ષ પહેલાં તો હું અહીંયા આવતી હતી ત્યારે તો મેં અંધેરીમાં સ્ટેશન આગળ ઉતરીને મારી બેનને કીધું અહીંયા તો ભેળવાળો છે ચાલને આપણે ભેળ ખાઈએ તો મેં ભેળ ખાધી અને એ આ ડ્રાય ભેળ હતી કોરી ભેળ તો મેં કીધું કે મને ખાવી છે તો કે તને અહીંયા ખાવી મેં હા સ્ટેશનની બાજુમાં જતું સામે મેકડોનલ્ડ્સ હતું કે હાલે મેકડોનલ્ડ્સ મેં કીધું મેકડોનલ્ડ્સ કરતાં તો અહીંયા બિઝી છે તો અહીંયા કેમ નહીં મેં કીધું આપણે ચાલ ખાઈએ તો ખાધીને મારા મોઢામાંથી હજી એનો ટેસ્ટ જાતો નથી હું અવારનવાર બનાવતી હોઉં છું ભેળ પણ આજે હું વિડીયો તમારી સાથે શેર કરું છું તો તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ પ્લીઝ અને હવે હું એન્જોય કરીશ મારી ડ્રાય સૂકી ભેળ કંટ્રોલ નથી રહેતો યમી યમી માય ટમી ચાલો હું બધું રેડી છે તો ખાટી મીઠી ભેળનો તમને વિડીયો બતાવી દઉં લસણની ચટણી આ જશે લીલી ચટણી ચાટ મસાલો આ જશે મરચાં ભૂકી આમાં તો જેટલું નાખો એટલું ઓછું દાડમના બી નખાય બધું નખાય હવે આપણે આ રાજકોટની ચટણી નાખશું એમાં એને મેં ઢીલી કરી નાખી છે શું મીઠી ખાટી મીઠી આંબલીની ચટણી